સ્મોક થયો છે જો અહીંયા. Enemies ahead! વચ્ચે તો વાંધો નહીં પણ ઘરમાં જ છે એટલીસ્ટ. પાછળ હા તારો અંદર જતો રહ્યો. જો સ્મોક કર્યો બીજો. આપડા પર નાખે છે. અરે તે બીજી ટીમ હશે એમની જોડે ફાઇટ લેતા હશે કદાચ. ને પથ્થર પાછળ તો કોઈ દેખાતું નથી. ક્યાં? Enemies ahead! હા Enemies ahead! એક ગોળી યાર હટ. કોણ? અરે નહીં Enemies ના ahead! હું ગેલી શૂટ વાળાને મારતો હતો. એ આવી ગયો અહીંયા ઓરેન્જ વાળો. પથ્થર પાછળ એક જણ છે. મને જ જોવે છે. Enemies ahead! એ લોકો ઝોનમાં આવશે. હા પણ આ લોકો ઝોનમાં આવશે એટલે મારવાનું ધ્યાન રાખજો. પાછળ ગીલી શૂટ વાળો ગયો. હા નોક થયો તો ખબર નહીં બીજો ક્યાં છે. Enemies ahead! અહીંયા આવી ગયો અહીંયા આવી ગયો. ગીલી શૂટ વાળો આવી ગયો. અંદર આવી જા અંદર આવી જા. આયો ઉપર આયો. ખાલી નાટક આયો. સ્મોક છે. ના ના બહાર જ રહે અહીંયા જ રહે. હજી એક છે. આવી ગયો આવી ગયો. સાલા હજી એક છે હજી એક છે. એક જ બાકી છે. અરે અહીંયા જ પડ્યો નેડ. ના ના વાંધો નહીં રહ્યા દે. એક જ જણ છે. એક જ જણ બાકી જેવો અંદર આવે ને રેડી રહેજો.
Bring up voice chat. તમારી સામે આવી જાય, અહીંયા જ ઊભો રહે. Enemies ahead. બસ અહીંથી આવશે એટલે ખબર પડી જશે. તો એ છે ને ક્યાં ઊભો છે કહું? Enemies ahead. આની પાછળ પેલો ગેપ હોય છે ને ત્યાં ઊભો હશે. છે કે અહીંયા Enemies પાછળ ahead. છે તો એવું એ ઘરમાં જ દેખાયો. મેં કીધું ને ત્યાં જ છે. મેં કીધું ત્યાં જ છે. આ જો અહીંયામાં જો અહીંયા ફોર્મનું પેલું સપ્રેસ દેખાય છે. હું છું ને એ રીતે બેસ ને પાછળ નીચે જો. મેં કીધું ને. હા આવી ગયો તું નીચે. ચલ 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 જે